નમસ્તે મિત્રો, કિચન રેસીપી ચેનલમાં તમારું સ્વાગત છે। શું તમારું લાલ મરચું પણ કાળું પડી જાય છે અથવા તેમાં ઝાડા પડી જાય છે? તો આજે હું તમારી સાથે શેર કરીશ વર્ષો જૂની અને પરફેક્ટ પદ્ધતિ, જેનાથી તમારું મરચું 12 મહિના કરતાં વધારે આવું જ લાલ ચટાક અને તાજું રહેશે। અને વિડીયોમાં આગળ હું તમને બતાવીશ ખાસ પ્રો ટિપ્સ, તો વિડીયોને અંત સુધી જોતા રહો। ચાલો શરૂ કરીએ। મેં 4 કિલો કાશ્મીરી આખું મરચું દળાયું છે। સરસ રીતે એકદમ બારીક થઈ ગયું છે। મરચું ખાંડવાના મશીનમાં પણ ખંડાવી શકાય છે, તો તેને ચાળવું પડે છે। મસાલા વેચવાવાળાના ત્યાં દળવાનું મશીન એટલે કે પલ્વરાઇઝર હોય, તેમાં પણ દળાવી શકાય છે। દળેલા મરચાંને આપણે ચાળવાની જરૂર નથી પડતી। મિક્સરમાં કે પલ્વરાઇઝરમાં દળેલા મરચાંને ઠંડુ થવા દેવું જોઈએ, તેથી તેમાં વરાળ વળી હોય તો ઉડી જાય। હવે પાવડરમાં ગંઠા લમ્સ હોય એ બંને હાથેથી મસળીને એકદમ જ ભાંગી નાખશું। હવે આપણે તેલનું મોણ દેશું। હાથમાં પ્લાસ્ટિકના હાથ મોજા, ગ્લવ્સ કે પ્લાસ્ટિકની થેલી હાથમાં પહેરીને તેલનું મોરણ દેશો। તમે હાથમાં થેલી પહેરીને કરશો તો હાથ બળશે નહીં, અને હાથનો પરસેવો મરચાંમાં મિક્સ ના થાય તો મરચું પણ જલ્દી બગડશે નહીં। મરચાંમાં ફક્ત તેલનું મોરણ દેશું। અત્યારે મરચાંમાં મીઠું નાખીશું નહીં। મોણ આપવા માટે સિંગ તેલ અથવા દિવેલ એટલે કે એરંડિયાનું તેલ સૌથી શ્રેષ્ઠ હોય છે। હું સિંગ તેલથી મોણ દઉં છું। તમે ઘરમાં રસોઈ માટે ખાતા હોય તે જ તેલ વાપરો તો પણ ચાલે। કોઈ પણ લેડીઝ ટાઈમમાં થાય તો મરચું અડવું ના જોઈએ, એથી મરચું કાળું પડી જાય અને બગડી જાય એવી માન્યતા છે। 2 હાથેથી ઘસીને મરચાંમાં બરાબર તેલ મિક્સ કરવાનું છે। તેલની જરૂર હજી પડશે। આપણે 2 હાથેથી મરચું એકદમ સરસ રીતે મસળી લેશું, અને તમે જોઈ શકો છો મરચાંમાં તેલ સરસ લાગી ગયું છે। હાથમાં મરચાંના લાડવા વળે એટલું જ તેલ આપણે નાખવાનું છે। સામાન્ય રીતે 1 કિલો મરચાંમાં 50થી 150 ગ્રામ તેલ નાખવું જોઈએ, પરંતુ દરેક લોકો પોતપોતાની રીતે ઓછું વધારે તેલ નાખી શકે છે। મરચાંમાં તેલ અને મીઠું બંને કુદરતી પ્રિઝર્વેટિવ છે। તેલ મરચાંમાં ભેજ લાગવા દેતું નથી, અને મીઠું ભેજ હોય તેને શોષી લે છે। તેથી 12 મહિના સુધી કલર, સ્વાદ અને સુગંધ એવો ને એવો જ રહેશે। આપણું મરચું જરા પણ બગડશે નહીં। ચમચામાં મરચું છે એ તેલ વગરનું છે, અને વાસણમાં છે એ તેલવાળું છે। તો તેલવાળું અને તેલ વગરનું બંનેમાં કેટલો બધો ફરક પડે છે। આપણે મરચાંમાં મીઠું નાખીને મિક્સ કરીએ તો મરચાંમાં ખારાશ બેસી જાય છે, એટલે આપણે અંદર મિક્સ નથી કરતા। હવે આપણું મરચું તૈયાર થઈ ગયું છે। ડબ્બામાં થેલી રાખીને ભરી લેશું। સૌથી પહેલાં ડબ્બાના તળિયે મીઠું નાખીશું। હવે આપણે કિલો જેવું મરચું નાખીને બરાબર રીતે દબાવી લેવાનું છે, કે જેથી મરચાંની અંદર હવા ના રહે। 4 કિલો મરચું લીધું છે, તો 1-1 કિલોના થર કરશું। એક થર ભરાઈ જાય એટલે બરાબર દબાવી લેશું। આપણે ફરીને પાછું મીઠું ભભરાવાનું છે। મીઠું નાખી લઈએ એટલે ફરી 1 કિલો મરચું નાખી લેશું। હવે આપણો ડબ્બો સરસ રીતે ભરાઈ ગયો છે। આપણે ઉપરથી મીઠું નાખી લેશું। આપણે સરસ રીતે પેક કરી લેશું। પેક કરવા ઉપર પેપર રાખીને ઢાંકણું બંધ કરી દઈશું, તેથી આપણો ડબ્બો એરટાઈટ બંધ થઈ જાય, બહારની હવા જરા પણ ના લાગે। આ રીતે સ્ટેપ બાય સ્ટેપ મરચું ભરશો તો 1 થી 2 વર્ષ સુધી મરચું જરા પણ બગડશે નહીં। રોજનું મરચું વાપરવા માટે એક નાની બરણી કે ડબ્બામાં કાઢીને વાપરવું। તો હવે આપણે જોઈએ પ્રો ટિપ્સ। તેલને લગભગ 100 થી 110 ડિગ્રી સુધી ગરમ કરી શકાય। દરેક લોકો પાસે ટેમ્પરેચર મીટર ન હોય તો તેલમાં
પરપોટા બનવાનું, એર બબલ્સ બનવાનું બંધ થઈ જાય એનો મતલબ તેલમાંથી ભેજ ઉડી ગયો છે. તેલને એટલું જ ગરમ કરવું કે તેમાંથી ધુમાડો ના નીકળે. પાણી 100 ડિગ્રીએ ગરમ થાય તો વરાળ બનવા માંડે છે. લવિંગનો ઉપયોગ મરચાંની બરણીમાં 5-7 લવિંગ નાખવાથી તો પણ મરચું લાંબા સમય સુધી સારું રહે છે. બરણીને સીધા સૂર્યપ્રકાશ કે ગેસના ચૂલાની ગરમીથી દૂર રાખો. જો વધુ પ્રમાણમાં હોય તો તેને ફ્રીઝરમાં પણ સ્ટોર કરી શકાય છે. જો તમારે વધુ સુરક્ષા જોઈતી હોય તો બરણીની વચ્ચે અને ઉપર હિંગના થોડા ગાંગડા અથવા આખા મીઠાના ગાંગડા મૂકી દો. હિંગનો ઉપયોગ મરચાંની બરણીમાં ભરતી વખતે વચ્ચે વચ્ચે હિંગના ગાંગડા એટલે કે આખી હિંગ અથવા 1-2 ચપટી હિંગ પાવડર નાખવાથી જીવાત પડતી નથી, તેમજ સ્વાદ ને સુગંધ પણ જળવાઈ રહે છે. તો મિત્રો, આ હતી મરચાંને 12 મહિના કરતાં વધારે સ્ટોર કરવાની ટીપ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, તમારા ફેમિલી અને ફ્રેન્ડ્સ સાથે શેર કરજો અને આવી જ રસોઈની ટિપ્સ માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી આવજો.